હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 22મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ જોઈન કરી લો સ્ટાર એજ્યુકેશન ટેલિગ્રામ ચેનલ. અને બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે અને પ્લે સ્ટોરની લિંક છે એ પણ ડિસ્ક્રિપ્શનમાં છે. તો ત્યાંથી તમે આપણી સ્ટાર એજ્યુકેશનની એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. જે દિવાળીવાળી ઓફર હતી એ 25મી ડિસેમ્બર સુધી, ક્રિસમસ સુધી છે, આપણે એક્સટેન્ડ કરી છે. 399 રૂપિયામાં તમે આપણો કરંટ અફેરનો કોર્સ છે બાય કરી શકો છો. એ પછી પ્રાઇસ છે આપણી 799 રૂપીસ થઈ જશે. 1 વર્ષની વેલિડિટી મળશે. બરાબર. તો આ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે. પ્લે સ્ટોરમાં જઈને પણ સર્ચ કરી શકો છો સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક ચાટબાર. શરૂ કરીએ આજનો વિડીયો 22મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા ઇન્ટરનેશનલ આર્ટ ફેસ્ટિવલ છે એનું આયોજન કરવામાં આવેલું છે? તો ભારતનું સાંસ્કૃતિક મંત્રાલય છે એના ઇન્ટરનેશનલ આર્ટ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ઇન્ટરનેશનલ આર્ટ ફેસ્ટિવલનું આયોજન છે નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું હતું. ભારતના સાંસ્કૃતિક મંત્રાલયે આનું આયોજન કરેલું છે. નવી દિલ્હી ખાતે આયોજન થયું છે અને આની કર્તવ્ય પથની ટેગલાઇન છે વેર ભારત મીટ્સ ઇન્ડિયા. તો એની કર્તવ્ય પથની ટેગલાઇન છે. કદાચ એવું પણ પૂછે કે આની ટેગલાઇન શું છે, તો વેર ભારત મીટ ઇન્ડિયા. અને બાકી સાંસ્કૃતિક મંત્રી કોણ છે? આપણા જી કિશન રેડ્ડી. આ ઉપરાંત અત્યાર સુધીમાં જેટલા પણ અગત્યના ફેસ્ટિવલ થયેલા છે તો એ બધા ફેસ્ટિવલ વિશે આપણે એક વખત માહિતી જોઈ લઈએ. તો સૌથી પહેલા તો ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ છે. બરાબર. એનું આયોજન ક્યાંથી હતું? તો કે મધ્યપ્રદેશના ભોપાલ ખાતે. આ ઉપરાંત બાંગ્લા ફેસ્ટિવલ થયેલો હતો એક મેઘાલયની અંદર. એશિયન મ્યુઝિક ફેસ્ટિવલ થયો હતો નવી દિલ્હીની અંદર. આમુર ફાલ્કન ફેસ્ટિવલ થયેલો હતો મણિપુર ખાતે. ઇન્ટરનેશનલ ઉસાફોન ફેસ્ટિવલ થયેલો હતો ગોવામાં. પછી કડલેકાઈ પરિસે નામનો એક ફેસ્ટિવલ થયો હતો કર્ણાટકની અંદર. આ મગફળીનો તહેવાર છે, મગફળીના પાકનો તહેવાર છે. પછી એક નાગાલેન્ડની અંદર હોર્નબિલ નામનો ફેસ્ટિવલ થયેલો હતો. સંગાઈ મહોત્સવ થયેલો હતો મણિપુરની અંદર. આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ હરિયાણાની અંદર થયેલો હતો. બાલીજાત્રા મહોત્સવ છે એ ઓડિશામાં થયેલો હતો. આ બધા અગત્યના ફેસ્ટિવલ છે, હાલમાં થયેલા છે. તમારી પરીક્ષામાંથી આમાંથી કોઈ પણ ફેસ્ટિવલ છે તમને પૂછાઈ શકે. તો 1-2 વખત રિવિઝન થશે એટલે 100% તમને આ બધું મગજમાં બેસતું જશે. અવારનવાર પુનરાવર્તન થશે, ઓટોમેટિક મગજમાં સેટ થતું જશે. બરાબર. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, પ્રો કબડ્ડી લીગ 2022નું ટાઇટલ કોણે મેળવેલું? તો જયપુર પિંક પેન્થરે આ ટુર્નામેન્ટનું ટાઇટલ મેળવી લીધું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. 17મી ડિસેમ્બરે આ ટુર્નામેન્ટ છે એનું સમાપન થઈ ગયું. બરાબર. અને જયપુર પિંક પેન્થર છે, બરાબર, એણે આનું ટાઇટલ મેળવેલું. બરાબર. કોને હરાવેલું ફાઇનલમાં? એક ક્વેશ્ચન એવો પૂછે તો પુનેરી પલ્ટન છે એને હરાવીને આ ટાઇટલ મેળવેલું છે જયપુર પિંક પેન્થરે. 9મી આવૃત્તિ હતી પ્રો કબડ્ડી લીગની, એમાં એમણે આ ટાઇટલ મેળવેલું છે. બરાબર. અને આ ટુર્નામેન્ટનું આયોજન છે 3 લોકેશનમાં ખાસ કરીને થયેલું હતું, બેંગ્લોર, પુણે અને હૈદરાબાદ. તો 3 લોકેશનની અંદર આનું આયોજન થયેલું હતું. એના પછીનો ક્વેશ્ચન છે બહુ જ અગત્યનો, રાષ્ટ્રીય ગણિત દિવસ નેશનલ મેથેમેટિક્સ ડે આ ક્યારે ઉજવાયેલો? 22 ડિસેમ્બર આજે નેશનલ મેથેમેટિક્સ ડે છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ રાષ્ટ્રીય ગણિત દિવસ નેશનલ મેથેમેટિશિયન ડેની ઉજવણી આજે કરવામાં આવેલી હતી. તો આ 22 ડિસેમ્બરના રોજ ઉજવાય છે અને શ્રીનિવાસ રામાનુજન એમની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ, રાષ્ટ્રીય ગણિત દિવસ. એમની હાલમાં 335મી જન્મ જયંતિ છે. બરાબર. 2012થી આપણે રાષ્ટ્રીય ગણિત દિવસ ઉજવતા આવ્યા છીએ. ઓકે. અને બાકી શ્રીનિવાસ રામાનુજનની વાત કરું તો એમનો જન્મ 22 ડિસેમ્બર 1887માં થયેલો, તો એ પણ આપણે યાદ રાખીશું. ઉપરાંત તમને કદાચ પૂછી લે કે વિશ્વ ગણિત દિવસ ક્યારે ઉજવાય છે? તો વિશ્વ ગણિત દિવસ આપણે 4 માર્ચે ઉજવીએ છીએ. બરાબર. અને રાષ્ટ્રીય ગણિત દિવસ 22મી ડિસેમ્બરે. એ પણ આપણે યાદ રાખવાનું થાય. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન. હાલમાં જ યુએન બાયોડાયવર્સિટી કોન્ફરન્સ એની COP15 કોન્ફરન્સ ઓફ પાર્ટીની 15મી બેઠક છે, એમાં ભૂપેન્દ્ર યાદવે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું. આ બેઠકનું આયોજન છે ક્યાં સ્થળે કરવામાં આવેલું હતું? તો કયા દેશમાં કરવામાં આવેલું હતું? આનું આયોજન થયું હતું કેનેડાના મોન્ટ્રિયલ શહેરની અંદર. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ આ યુએન બાયોડાયવર્સિટી કોન્ફરન્સનું આયોજન છે કેનેડાના મોન્ટ્રિયલ શહેરની અંદર કરવામાં આવેલું હતું. બરાબર. જેમાં ભૂપેન્દ્ર યાદવે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું. તો હું તમને અહીંયા અગત્યની જેટલી પણ COP સમિટ થયેલી છે, બરાબર, આમાંથી કદાચ ક્વેશ્ચન પૂછાઈ શકે તમને. તો જેટલી પણ અત્યાર સુધીની COP15, COP27, COP19 આવી કેટલી બધી કોન્ફરન્સ તમે જોઈ હશે.
બરાબર. છેલ્લા કેટલા ટાઈમથી તમે મારા કરંટ અફેર રેગ્યુલર અભ્યાસ કરતા હશો તો ક્યાંક ને ક્યાંક ન્યૂઝમાં ને એમાંય તમે જોયેલું હશે. તો જેટલી પણ અગત્યની કોન્ફરન્સ ઓફ પાર્ટી છે હું તમને અહીંયા રિવાઇઝ કરાવી દઉં. સૌથી પહેલા તો એક હમણાં જ થયેલી હતી વેટલેન્ડ્સ પર રામસર સંમેલન માટેની એક કોપ 14 બરાબર કોન્ફરન્સ ઓફ પાર્ટીની 14મી બેઠક બરાબર છે. એના માટે તો કે વેટલેન્ડ્સ પર રામસર સંમેલન માટે. ઓકે, તો એ ક્યાં થઈ હતી? ચીનના વુહાન શહેરની અંદર અને સ્વિટ્ઝરલેન્ડના જેનીવાની અંદર બે સ્થળે આનું આયોજન કરવામાં આવેલું હતું બરાબર. બાકી યુએનએફસીસી ની કોપ 27 છે, 27મી યુએનએફસીસી ની બેઠક બરાબર. તો એ ઇજિપ્તના શર્મ શેખ ની અંદર થઈ હતી. સાયટસની છે કોપ 19 બરાબર. સાયટસની કોન્ફરન્સ ઓફ પાર્ટીની 19મી બેઠક એ પનામા ખાતે થઈ હતી. ઓકે, અને યુએનસીસીડી ની કોપ 15 એ આઇવરી કોસ્ટના અબિડજાનમાં થયેલી હતી. તો અગત્યની 4-5 કોન્ફરન્સ ઓફ પાર્ટી છે એની બેઠકો છે એ તમારે યાદ રાખવાની છે. હવે એમાંથી તમને કઈ પૂછે છે એ રીતે તમારે આન્સર લખવાનો છે બરાબર. એટલે આમાં તમને ઓપ્શનમાં છે આ 4માંથી જ ઓપ્શન આપેલા હોય તો ત્યારે સિલેક્શન કરવું બહુ અઘરું થઈ જાય આપણા માટે બરાબર. આપણને એમ થાય સાચું લખીને આવ્યા છે, જેમ કે અહીંયા તમે જો યુએનસીસીડી નું છે આઇવરી કોસ્ટના અબિડજાનમાં થયું હતું અને યુએન બાયોડાયવર્સિટી કોન્ફરન્સ છે બરાબર એ ક્યાંથી હતી? કેનેડાના મોન્ટ્રીયલની અંદર. કોપ 15 છે ત્યાં તમે ભૂલ કરીને આવો બરાબર. તો આ ખાસ ધ્યાન રાખવાનું. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ તો ગુડ ગવર્નન્સ વીકની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ 19મી ડિસેમ્બરથી શરૂ થઈ ગયું, 25 ડિસેમ્બર સુધી શરૂ રહેશે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ડોક્ટર જીતેન્દ્રસિંહ દ્વારા ગુડ ગવર્નન્સ વીકની શરૂઆત કરવામાં આવેલી હતી બરાબર. 2021થી આપણે આ સુશાસન સપ્તાહ ઉજવીએ છીએ, રાષ્ટ્રીય સુશાસન સપ્તાહ. તો આ ગયા વર્ષથી શરૂ થયું છે બરાબર. અને આની થીમ છે પ્રશાસન ગાંવ કી ઓર. ગયા વખતે પણ આવું જ કંઈક હતું, આ વખતે પણ એ જ છે પ્રશાસન ગાંવ કી ઓર બરાબર. આની કેમ્પેન પૂછે અથવા તો થીમ પૂછે, બંનેમાં એક જ આન્સર આવશે બરાબર. આ વખતે બીજી વખત આપણે આ ઉજવીએ છીએ સપ્તાહ. અને બાકી ગુડ ગવર્નન્સ ડે પણ ઉજવીએ છીએ 25મી ડિસેમ્બરે અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિને બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ હવે આપણે. ખેલો ઇન્ડિયા વુમેન્સ ટ્રેક સાયકલિંગ એનું આયોજન કયા શહેરોમાં કરવામાં આવેલું છે? તો લુધિયાના, પછી પટિયાલા, અમૃતસર, આ તમામ શહેરોની અંદર આયોજન થયું છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ આ ખેલો ઇન્ડિયા વિમેન્સ ટ્રેક સાયકલિંગ છે બરાબર એનું સૌથી પહેલું સંસ્કરણ છે આયોજિત કરવામાં આવેલું છે. તો સૌથી પહેલી વખત આનું આયોજન થાય છે. તો એ યાદ રાખીશું કેટલામું સંસ્કરણ છે? સૌથી પહેલી વખત છે. તો 4 ઝોનની અંદર આનું આયોજન થશે બરાબર. સૌથી પહેલો ઝોન છે એમાં અમૃતસર, પટિયાલા અને લુધિયાનાની અંદર આનું આયોજન કરવામાં આવેલું છે. અમૃતસર ખાતેથી આની શરૂઆત કરવામાં આવી છે. અમૃત ખાતેથી આ ઉત્તર ઝોનની શરૂઆત કરવામાં આવી છે બરાબર. બાકી કોણ આયોજન કરે છે? યુવા અને રમત ગમત મંત્રાલય દ્વારા આયોજન કરવામાં આવે છે. અને મંત્રી કોણ છે એના? તો કે અનુરાગ ઠાકુર. તો એટલું આમાંથી યાદ રાખીશું. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે હવે. હાલમાં જ કેપ ટુ રિયો રેસ 2023 એમાં ભારતનું કયું જહાજ ભાગ લેશે? તો કેપ ટુ રિયો રેસ એમાં ભારતનું જે જહાજ ભાગ લેવાનું છે એનું નામ છે INSV તરીણી. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ આ કેપ ટુ રિયો રેસ છે એનું આયોજન છે દક્ષિણ આફ્રિકાના કેપટાઉન ખાતે કરવામાં આવેલું છે. અને આ કેપ ટુ રિયો રેસ છે બરાબર એ દક્ષિણ આફ્રિકાના કેપટાઉન થી લઈ અને બ્રાઝિલના રિયો ડી જેનેરિયો શહેર સુધી થવાની છે. તો રિયો ડી જેનેરિયોમાં આનું સમાપન થશે અને એની અંદર ભારતનું જે જહાજ જવાનું છે બરાબર એનું નામ છે INSV તરીણી બરાબર. અને આ માટે અત્યારે સાઉથ આફ્રિકાના કેપટાઉન પહોંચી ગયું છે, તો એ માટે અત્યારે ન્યૂઝમાં છે. બાકી INSV તરીણી એ જ જહાજ છે જે 2017 ની અંદર છે નાવિકા સાગર પરિક્રમા છે એના માટે ચર્ચામાં હતું બરાબર. તો નાવિકા સાગર પરિક્રમા છે એમાં મહિલા અધિકારીઓની ક્રૂ છે એને વિશ્વની પરિક્રમા કરી હતી 2017માં. તો આમાંથી જીપીએસસીમાં એક સેન્ટેન્સ આપી શકે છે તમને પરીક્ષા માટે બરાબર. નેક્સ્ટ વાત કરીએ હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારતીય રિઝર્વ બેંક એના સેન્ટ્રલ બોર્ડની 599મી બેઠક છે એનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું હતું? તો આ બેઠકનું આયોજન છે કોલકાતા ખાતે કરવામાં આવેલું હતું. અને આને અધ્યક્ષતા કોણે કરી? તો કે શક્તિકાંત દાસ જે આરબીઆઈના અત્યારે ગવર્નર છે બરાબર. તેમણે આની અધ્યક્ષતા કરેલી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. કર્ણાટકની સરકારે નીચેનામાંથી કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ છે ત્યાં કન્નડ માધ્યમની શાળાઓ છે એને વિશેષ અનુદાન આપવાનું નક્કી કર્યું છે? તો કર્ણાટકની સરકારે મહારાષ્ટ્રની અંદર જે કન્નડ ભાષાની જે સ્કૂલો છે તો એમાં અનુદાનમાં આપવા માટેની નિર્ણય કર્યો છે. ચેન્નાઈના કટ્ટુપલ્લી ખાતે
ગાર્ડન રીચ શિપ બિલ્ડર એન્જિનિયર લિમિટેડ અને લાર્સન ટુબ્રો એમના દ્વારા બાંધવામાં આવેલા તાજેતરમાં જ શરૂ કરાયેલા ત્રીજા સર્વે વેસલ્સ લાર્જ એ પ્રોજેક્ટનું નામ શું છે? આ ઈક્ષક નામનો એક પ્રોજેક્ટ છે એને કરેલો છે, તો આન્સર આવશે ઈક્ષક. હાલમાં જ ઈ ગ્રામ સ્વરાજ અને ઓડિટ ઓનલાઈન એમને ઈ ગવર્નન્સમાં રાષ્ટ્રીય પુરસ્કારો મળેલા છે. કઈ કેટેગરીની અંદર મળેલા છે? તો કઈ કે એક્સેલન્સ ઇન ગવર્નમેન્ટ પ્રોસેસ રી એન્જિનિયરિંગ ફોર ડિજિટલ ટ્રાન્સફોર્મેશન. તો આ શ્રેણીમાં એમને એવોર્ડ મળેલો છે. આ એવોર્ડ કયા મંત્રાલયે આપેલો છે? તો આ પંચાયતી રાજ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલો છે. હાલમાં જ નીચેનામાંથી કયા રાજ્યની શહેરી સંસ્થાઓમાં ઇન્દોર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ મોડેલ છે, બરાબર, એને લાગુ કરવાની જાહેરાત કરી છે? તો ઇન્દોરનું આ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ છે મોડેલ એ ઉત્તર પ્રદેશ લાગુ કરશે, તો આન્સર આવશે ઉત્તર પ્રદેશ. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ ગેરંટી યોજના, તો આ જે મનરેગા છે, બરાબર, તો એના જેવી જ એક યોજના છે. તો એના હેઠળ કામગીરી શાસન મુદ્દાઓનો અભ્યાસ મનરેગા યોજના છે, બરાબર, તો એના હેઠળ છે આ શાસન મુદ્દા છે એના અભ્યાસ કરવાના કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં રચાયેલી 9 સભ્યોની સમિતિ છે, એના અધ્યક્ષ કોણ છે? તો આના અધ્યક્ષ છે અમરજીત સિન્હા. આન્સર આવશે અમરજીત સિન્હા. હાલમાં જ નીચેનામાંથી કયું શહેર છે કે જે ફેબ્રુઆરી 2023માં G20ના નાણાપ્રધાનો અને સેન્ટ્રલ બેંકોના ગવર્નરોની બેઠકનું આયોજન કરશે? તો આ બેંગ્લોર દ્વારા કરવામાં આવશે, તો આન્સર આવશે બેંગ્લોર. હાલમાં જ કામચાટકા દ્વીપકલ્પ છે ત્યાં 2 જ્વાળામુખી ફાટ્યા છે, બરાબર. એનું નામ છે એક તો પલ્યુચેવસ્કયા સોપકા અને સિવેલુચ જ્વાળામુખી. આ બંને અત્યારે ફાટ્યા છે. તો આ કયા દેશમાં આવેલા છે? આ રશિયાની અંદર આવેલા છે, તો આન્સર આવશે રશિયા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કઈ સંસ્થાઓ ધ પ્લાસ્ટિક લાઈફ સાયકલ નામનો એક રિપોર્ટ બહાર પાડ્યો છે? તો હાલમાં જ છે સેન્ટર ફોર સાયન્સ એન્ડ એન્વાયરમેન્ટ એમના દ્વારા છે આ પ્લાસ્ટિક લાઈફ સાયકલ નામનો એક રિપોર્ટ બહાર પાડવામાં આવેલો છે. હાલમાં જ શરૂ થયેલ અભિયાન નઈ ચેતના પહેલ બદલાવ કી, આ કોની સાથે સંબંધિત છે? તો લિંગ આધારિત ભેદભાવ છે, બરાબર, એને સમાપ્ત કરવા માટે આ એક પહેલ શરૂ કરવામાં આવી છે, નઈ ચેતના પહેલ બદલાવ કી. હાલમાં જ એવી જાહેરાત કરવામાં આવેલી હતી કે ભારતની પ્રથમ સ્ટેટ ઓફ ધ આર્ટ ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ એકેડમી છે એ કયા શહેરમાં સ્થપાશે? તો હાલમાં જ કરવામાં આવેલી જાહેરાત પ્રમાણે છે નવી કોસ્ટ ગાર્ડ એકેડમી છે એ મેંગ્લોર કર્ણાટકની અંદર સ્થાપવામાં આવશે. આન્સર આવશે કર્ણાટક. તો અહીંયા 22મી ડિસેમ્બરનો વિડીયો છે આ સાથે અહીં સમાપ્ત કરીએ. મળીએ 23મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.